ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્વાધ્યાય 2.2 જોવાનું છે। સ્વાધ્યાય 2.2 માં શું છે કે ભાઈ આગળ જે આપણે જોયું કે ભાઈ આપણે સમીકરણોને ઉકેલ્યા, તો એના ઉપયોગો આપણે હવે સ્વાધ્યાય 2.2 માં જોવાના છે। બરાબર, સ્વાધ્યાય 2.2 સ્વાધ્યાય 2.2 માં પ્રશ્ન નંબર 1 શું છે? પ્રશ્ન નંબર 1 એવો છે કે ભાઈ એક સંખ્યામાંથી 1/2 બાદ કરીને મળતા પરિણામને 1/2 વડે ગુણતા જો 1/8 મળે તો તે સંખ્યા શોધો। ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે ફરીવાર પ્રશ્ન જોઈએ તો કે ભાઈ એક સંખ્યામાંથી 1/2 બાદ કરીને મળતા પરિણામને 1/2 વડે ગુણતા જો 1/8 મળે તો તે સંખ્યા શોધો। તો આપણે ગોતવાનું છે સંખ્યા, કઈ સંખ્યા? તો કે જે સંખ્યામાંથી 1/2 બાદ કરું અને મળતા પરિણામને 1/2 વડે ગુણું તો એનો જવાબ કેટલો આવે? 1/8। તો આપણે પહેલા તો ધારી લઈએ કે ભાઈ ધારો કે કોઈ સંખ્યા x છે। બરાબર, તો જો આપણને કીધું છે શું, આ જે આખો આપણે પ્રશ્ન છે એમાં આપણને કીધું છે શું કે ભાઈ એક સંખ્યામાંથી 1/2 બાદ કરતા કરીને, એટલે હવે આપણે કરીએ પહેલા 1/2 બાદ કઈ સંખ્યામાંથી? એક સંખ્યા, એ સંખ્યા આપણે અહીંયા ધારી લીધી x, તો x માંથી 1/2 બાદ કરતા, તો આપણે કરીએ x માંથી 1/2 બાદ કરતા મળતા પરિણામને 1/2 વડે ગુણતા, મળતું પરિણામ એટલે કયું? x - 1/2 એને, એટલે આ જે પરિણામ મળ્યું એને આપણે 1/2 વડે ગુણતા જો 1/8 મળે તો એનો મતલબ શું કે ભાઈ આ બેનો ગુણાકાર કરીએ એનો જવાબ કેટલો આવશે? 1/8। તો તે સંખ્યા શોધો। તો આપણે શું શોધવાનું છે? x। તો જો હવે આના પરથી આપણે આપણી જે પ્રશ્ન છે એ બોલો તો કઈ રીતે બોલીએ કઈ? તો કે ભાઈ કોઈ એક સંખ્યામાંથી 1/2 બાદ કરતા મળતા પરિણામને 1/2 વડે ગુણતા જો 1/8 મળે તો આપણે તે સંખ્યા ગોતવાની છે। હવે જો આના પરથી x ની કિંમત ગોતતા તો તમને આવડે હવે કે કઈ રીતે મળે? તો સૌપ્રથમ ચલવાળા પદ એક બાજુ, ચલ વગરના પદ એક બાજુ, તો x - 1/2 બરાબર અહીંયા ગુણાકારમાં છે 1/2, સામેની બાજુ જાય તો કેમ આવશે? ભાગાકારમાં। મતલબ હવે આપણે જો એક ક્યાં છે ગુણાકારમાં આની જોડે, તો એને છેદમાં લઈ લઈએ, 2 ભાગાકારમાં છે તો એને અંશમાં લઈ લઈએ, તો 1/8 ગુણ્યા 2 ભાગાકારમાં સામે જાય તો ગુણાકારમાં, અહીંયા 2 ગુણાકારમાં સામેની બાજુ આવે તો ભાગાકારમાં, તો આ 8 ને શું લખાય? 4 ગુણ્યા 2, 2 ને શું લખાય? 2 ગુણ્યા 1, 2 2 ગયા, તો આનો જવાબ કેટલો આવ્યો? x - 1/2 બરાબર 1/4। તો x બરાબર શું આવે? 1/4 વત્તા 1/2। હવે આનો સરવાળો કરવા માટે આપણે શું કરવાનું? છેદ સરખા કરવા માટે 2 ને કેટલા વડે લસા કેટલો આવશે? લસા લેવો પડે 2 ને 4 નો, લસા કેટલો આવશે? 2 ને 4 નો 4, તો 2 ને કેટલા વડે ગુણવા પડશે? 2 વડે, તો 2 ને 2 વડે ગુણ્યા, તો કે અંશને આપણે 2 વડે ગુણવું પડે, તો 2 ને 1 નથી, 2 ગુણ્યા 1 એટલે કેટલા થશે? 2, 2 વત્તા 1 એટલે 3, છેદ કેટલો છે? 4, તો 4। તો x બરાબર આપણને શું મળ્યું? તેથી આપણે કહીએ કે ભાઈ x બરાબર 3/4। તો એનો મતલબ શું છો કે ભાઈ આપણે 3/4 માંથી 1/2 બાદ કરશું, પછી જે પરિણામ મળશે એને આપણે 1/2 વડે ગુણીશું, તો આપણને કેટલો જવાબ મળશે? 1/8। ખબર પડી મિત્રો પ્રશ્ન નંબર 1 માં? હવે એવી જ રીતે પ્રશ્ન નંબર 2, પ્રશ્ન નંબર 2 માં શું કીધું છે કે ભાઈ એક લંબચોરસ સ્વિમિંગ પુલની પરિમિતિ 154 મીટર છે। જો તેની લંબાઈ તેની પહોળાઈના બમણાથી 2 વધારે હોય તો સ્વિમિંગ પુલની લંબાઈ અને પહોળાઈ શોધો। હવે આપણે ફરીથી એકવાર જોઈએ આપણને રકમમાં શું શું આપ્યું છે। એક લંબચોરસની પરિમિતિ 154 મીટર છે। હવે લંબચોરસની પરિમિતિ આપેલી છે તો કે લંબચોરસની પરિમિતિ બરાબર આપણે શું લખાય? લંબાઈ વત્તા પહોળાઈ ગુણાકારમાં 2, બરાબર છે। લંબચોરસની પરિમિતિનું સૂત્ર શું છે? 2 ગુણાકારમાં લંબાઈ વત્તા પહોળાઈ। હવે તમે આગળ રકમ જુઓ કે જો તેની લંબાઈ તેની પહોળાઈના બમણાથી 2 વધારે હોય, મતલબ આપણને લંબાઈ અને પહોળાઈ કીધી છે, કઈ એ બે વચ્ચે રિલેશન આપ્યું છે, પણ કેટલી છે એ આપણને કીધું નથી, તો આપણે ધારવું પડશે। હવે તો તમે પાછી જો પ્રશ્ન જુઓ તો શું કીધું? જો તેની લંબાઈ તેની પહોળાઈના બમણા, પહોળાઈના ડબલ કરીએ અને એની અંદર પાછા 2 ઉમેરીએ, એટલી છે લંબાઈ એટલી છે, તો એનો મતલબ શું છે કે ભાઈ પહોળાઈ લંબાઈ કરતાં નાની છે। તો આપણે ધારી લઈએ કે ભાઈ ધારો કે લંબચોરસની
પહોળાઈ બરાબર x છે બરાબર। તો આપણને લંબચોરસની પરિમિતિ આ છે સોરી લંબચોરસની લંબાઈ શું મળશે લંબચોરસની લંબાઈ જો લંબચોરસની લંબાઈમાં શું કીધું છે પહોળાઈના બમણા તો કે આપણી પહોળાઈ કેટલી છે x તો પહોળાઈના બમણા કેટલા થાય 2x પહોળાઈના બમણાથી 2 વધારે એટલે 2x માં 2 વધારે બરાબર। તો ખબર પડી ગઈ લંબચોરસની લંબાઈ કેટલી કઈ તો ભાઈ પહોળાઈના બમણામાં 2 વધારે હોય તો સ્વિમિંગ પુલની હું ગોતવાની લંબાઈ અને પહોળાઈ ગોતવાની છે। તો જો આપણે લંબચોરસની પહોળાઈ બરાબર x લંબચોરસની લંબાઈ બરાબર 2x + 2। હવે એને આપણે સમીકરણ નંબર આપણે આને 1 આપી દઈએ સમીકરણ 1 માં બે વેલ્યુ મૂકીએ તો જો લંબચોરસની પરિમિતિ કેટલી આપેલી છે 154 મીટર 154 બરાબર 2 ગુણાકારમાં લંબાઈ વત્તા પહોળાઈ લંબાઈ કેટલી છે 2x + 2 બરાબર પહોળાઈ કેટલી છે x પ્લસ પહોળાઈ તો પ્લસ x તો જો 2 અહીંયા કેમાં છે ગુણાકારમાં સામેની બાજુ જાય તો ભાગાકારમાં 154 ભાગ્યા 2 બરાબર 2x + x એટલે કેટલા થાય 3x + 2 બરાબર। તો જો અહીંયા કેટલા છે કે ભાઈ 154 ભાગ્યા 2 કરીએ તો કેટલા જવાબ આવે 777 જવાબ આવે કઈ રીતે કે ભાઈ 14 2 + 14 એટલે 1 વધ્યો 1 ને 7 1 ને 4 એટલે 2 + 14 77 તો શું આવ્યું 3x + 2 બરાબર 77 તો આપણે x બરાબર વેલ્યુ ગોત્યું હોય તો 2 આ બાજુ એટલે માઈનસ તો એનો મતલબ શું થયો 2 આ બાજુ ગયા એટલે માઈનસ તો 77 માંથી 2 જાય એટલે 75 અહીંયા 3 કેમાં છે ગુણાકારમાં સામેની બાજુ આવે તો ભાગાકારમાં તો શું થયું 75/3 બરાબર કેટલા થાય 25 તો આપણને x બરાબર શું મળ્યું 25 તો જુઓ હવે આપણને x બરાબર 25 મળ્યા એનો મતલબ શું થયો કે લંબચોરસની પહોળાઈ કેટલી છે x તો કે લંબચોરસની પહોળાઈ કેટલી થઈ x બરાબર 25 તો કે એ લંબચોરસની પહોળાઈ 25 આ જો એકમ કેમાં છે મીટરમાં તો અહીંયા આપણે લખશું કે ભાઈ લંબચોરસની પહોળાઈ કેટલી થઈ કેટલી મળી આપણને 25 તો 25 મીટર છે બરાબર। એટલે એકમ કયો લખો પરિમિતિનો જે એકમ હોય એ એટલે કે લંબચોરસની પહોળાઈ 25 મીટર છે। હવે આપણે લઈએ હવે આપણે શું ગોતવાનું છે લંબાઈ તો કે ભાઈ લંબચોરસની લંબાઈ બરાબર શું છે 2x + 2 એટલે કે 2 ગુણાકારમાં પહોળાઈથી 2 વધારે એટલે શું કરશું 2 ગુણાકારમાં કેટલા છે x બરાબર કેટલા છે 25 + 2 તો આ કેટલા થશે 2 × 25 એટલે 50 50 + 2 એટલે 52 તો કે ભાઈ 52 મીટર છે બરાબર। તો લંબચોરસની પહોળાઈ કેટલી મળી 25 મીટર લંબચોરસની પહોળાઈ લંબાઈ કેટલી મળી 52 મીટર ખબર પડે છે મિત્રો। આવી જ રીતે આપણે પ્રશ્ન નંબર 3 માં શું કીધું છે કે ભાઈ એક સમદ્વિબાજુ ત્રિકોણના પાયાનું માપ 4/3 સેમી છે બરાબર। જો ત્રિકોણની પરિમિતિ 4.2/15 સેમી હોય તો ત્રિકોણની બે સમાન બાજુઓની લંબાઈ શોધો। આપણને શોધવાનું શું કીધું છે આમાં તો આપણને સીધી ખબર પડી ગઈ શું કે ભાઈ જે બે બાજુ સમાન છે એની લંબાઈ શોધવાની છે તો આપણે સીધું જ ધારી લઈએ કે ભાઈ ધારો કે એક સમદ્વિબાજુ ત્રિકોણની સમાન બાજુઓ પૈકી એક બાજુની લંબાઈ બાજુનું માપ આપણે બાજુનું માપ કહીશું બાજુનું માપ x છે। જો એક બાજુનું માપ x હોય તો બીજી બાજુનું માપ x જ છે કેમ કે સમાન બાજુઓ પૈકી એકનું માપ x હોય તો બીજાનું કેવું હોય x જ છે। હવે આપણને પાછો આપણે પ્રશ્ન જોઈએ તો કે શું કીધું એક સમદ્વિબાજુ ત્રિકોણ છે એટલે કે એની બે બાજુ સરખી અને ત્રીજી બાજુ અલગ એમાં પાયાનું માપ કેટલું છે 4/3 બરાબર। જો ત્રિકોણની પરિમિતિ 2/15 સેન્ટીમીટર હોય તો ત્રિકોણની બે સમાન બાજુઓનું માપ શોધવાનું છે। એટલે આપણે જો આપણે શું કર્યું આપણે એક ત્રિકોણ લઈએ સમદ્વિબાજુ છે એટલે કે આ બે બાજુ સરખી લઈએ એમાંથી પાયાનું માપ એને કેટલું આપ્યું 4/3 સેન્ટીમીટર આપ્યું છે। પછી બે સમાન બાજુ એ આપણને ખબર નથી એટલે આપણે x ઝૂમ કરેલી છે આપણે ફાઇન્ડ શું કરવાનું x જ ફાઇન્ડ કરવાનું છે। તો હવે જો સમદ્વિબાજુ ત્રિકોણની પરિમિતિનું સૂત્ર શું આવે સમદ્વિબાજુ ત્રિકોણની પરિમિતિ બરાબર શું લખાય
કે ભાઈ બે સમાન બાજુ એટલે જો પરિમિતિ એટલે શું કે ભાઈ જે આ જે લાઈન દેખાય આપણને એનો સરવાળો, તો x વત્તા બીજો x વત્તા 4/3. ખબર પડી ગઈ? હવે લંબચોરસની પરિમિતિ આપણને કેટલી આપી છે? 4.2/15 બરાબર 2x + 4/3. હવે જો આને જે આપણે મિશ્ર સ્વરૂપ આપ્યું છે એને આપણે અપૂર્ણાંકમાં ફેરવી લઈએ તો કેટલા થાય? 1560. 60 + 2 કેટલા થાય? 62. 62 / 15 = 2x + 4/5. હવે જો અહીંયા આપણે શું કરશું? હવે x ની કિંમત ગોતવાની છે. x ની કિંમત ગોતવા માટે ચલવાળા પદ એક બાજુ, ચલ વગરના પદ બીજી બાજુ. તો ભાઈ આપણે 2x બરાબર, હવે જે 4/5 છે ને આ બાજુ લઈ લઈએ તો પ્લસ છે તો શું થઈ જશે? માઈનસ 62 / 15 - 4/5. હવે આપણે બાદબાકી કરવા માટે શું કરવું પડશે? છેદ સરખા કરવા માટે શું કરવું પડશે? 5 અને 15 નો લસા. 5 અને 15 નો લસા કેટલો આવે? 15. તો આપણે 5 ને 15 માં ટ્રાન્સફર કરવા માટે બંને છેદને 3 વડે ગુણવું પડે. છેદને 3 વડે ગુણીએ તો અંશને 3 વડે ગુણવું પડે. તો જો જવાબ કેટલો આવશે કે ભાઈ 62 - 4 તેરી કેટલા થાય? 12 છેદમાં 15. 5 તેરી 15 એટલે છેદ તો 15, આપણે લસા 15 આવ્યો એટલે 62 માંથી 12 જાય તો કેટલા વધે? 50/15. કોના બરાબર? 2x ના બરાબર. બરાબર છે? તો તેથી 2x બરાબર કેટલા આવ્યા? 50/15. તો આપણને x બરાબર શું મળે? અહીંયા કેમાં છે? ગુણાકારમાં. સામેની બાજુ જાય તો ભાગાકારમાં. 50/15 ગુણાકારમાં 2. હવે જો 50 ને કઈ રીતે લખીએ એકવી આપણે? 5 × 2 એટલે 10 ગુણાકારમાં 5 એટલે શું થયું? 5 × 5 25 × 2 એટલે 50 થઈ ગયા. તો આ 50 ને આપણે આવી રીતે લખીએ કે 15 ને કઈ રીતે લખીએ કે 3 × 5. તો જો 2 કેન્સલ આવું, 5 કેન્સલ આવું, તો x બરાબર શું આવ્યું? 5/3. તો આપણે હવે લખીએ કે ભાઈ સમદ્વિ બાજુ ત્રિકોણની સમાન બાજુઓ છે બરાબર, એનું અંતર કેટલું છે? 5/3 સેન્ટીમીટર. ખબર પડી મિત્રો કઈ રીતે દાખલા ગણવાના એ? બરાબર. હવે પ્રશ્ન નંબર 4. પ્રશ્ન નંબર 4. બે સંખ્યાનો સરવાળો 95 છે. એક સંખ્યા બીજી સંખ્યા કરતાં 15 વધારે હોય તો તે સંખ્યા શોધો. એટલે હવે આપણે આમાં શું કરવાનું કે ભાઈ બે સંખ્યાનો સરવાળો 95 છે. એક સંખ્યા બીજી સંખ્યા કરતાં 15 વધારે છે. તો જો અહીંયા શું કીધું? એક સંખ્યા બીજી સંખ્યા કરતાં 15 વધારે હોય એનો મતલબ શું કે આપણને પહેલી સંખ્યા નથી ખબર, બીજી સંખ્યા નથી ખબર, પણ આપણને ખબર શું છે? પહેલી સંખ્યા અને બીજી સંખ્યા વચ્ચેનું જે રિલેશન છે એ આપણને ખબર છે કે શું કે ભાઈ એક સંખ્યા બીજી સંખ્યા કરતાં 15 વધારે છે તો તે સંખ્યાઓ શોધો. એટલે કઈ સંખ્યા? કે ભાઈ એક સંખ્યા અને બીજી સંખ્યા. તો આપણે હવે શું કરશું? પહેલા તો સૌપ્રથમ એક ધારશું કે ભાઈ ધારો કે કોઈ એક સંખ્યા બરાબર x છે બરાબર. આમાં આપણે નાની સંખ્યા x ધારી લીધી. હવે જો એક સંખ્યા બીજી સંખ્યા કરતાં 15 વધારે છે એવું કીધું છે એટલે આપણે સીધું તો બીજી સંખ્યા કઈ હશે? આજે આપણે પહેલી સંખ્યા ધારી એમાં 15 વધારે એટલે કે x + 15. ખબર પડી ગઈ આ બે વસ્તુમાં. હવે હું કીધું છે બે સંખ્યાઓનો સરવાળો 95 છે. આ તો સાવ સહેલું થઈ ગયું કે ભાઈ એક સંખ્યા વત્તા બીજી સંખ્યા કરો એનો જવાબ કેટલો આવે? 95. તો એનો મતલબ શું? તો x વત્તા 15 બરાબર કેટલા? 95. બરાબર. જો આ તો સાવ સહેલું થઈ ગયું. તો હવે x વત્તા x બરાબર 2x વત્તા 15 બરાબર 95. તો જો 2x બરાબર શું આવશે? 95 - 15. 95 માંથી 15 જાય તો કેટલા વધે? 80. તો આપણે x બરાબર 80 છે. તો અહીંયા બે કેમાં છે? ગુણાકારમાં. તો હવે અહીંયા આ બાજુ આવશે તો કેમાં વ્યાજ જશે? ભાગાકારમાં. તો 80/2. 80 ને શું લખાય? 40 × 2 40 સોરી 2 કેન્સલ. તો x બરાબર કેટલા આવ્યા? 40. તો આપણી જુઓ મિત્રો અહીંયા આપણને ખાલી કેટલી સંખ્યા મળી છે? એક જ સંખ્યા મળી છે. જે આપણે કેટલા સંખ્યા ગોતવાની? 2. તો બીજી સંખ્યા આપણી કઈ છે? x + 15. તો આપણે લખવાનું કે ભાઈ એક સંખ્યા બરાબર 40 અને બીજી સંખ્યા બરાબર 40 વત્તા 15 બરાબર કેટલા થશે? 55. બરાબર. તો જો આ બે સંખ્યાનો સરવાળો કરો એટલે 95 મળે છે. પ્રશ્ન નંબર 5 નો ઉકેલ લઈએ. પ્રશ્ન નંબર 5 તો કે એક સંખ્યાનો ગુણોત્તર 5/3 છે તો તેમનો તફાવત 18 છે હોય તો તે સંખ્યાઓ શોધો. હવે જો આમાં શું કીધું? બે સંખ્યાઓનો ગુણોત્તર કેટલો છે? 5/3. એટલે આનો મતલબ શું છે કે ભાઈ બે સંખ્યાનો ભાગાકાર કરવો એ કેટલો છે? 5/3. પણ આ જે સંખ્યા છે
એની હારે અમુક એક ચલ જોડાયેલો હશે. શું કામ? તો કે ભાઈ જે આ બે સંખ્યા છે એનો તફાવત કેટલો છે? 18. તમે 5 માંથી 3 કાઢો એટલે કેટલા વધે? 2. તો આનો તફાવત 2 આવ્યો નહીં, એટલે આની હારે અમુક વસ્તુ ગુણાયેલી છે. તો આપણે જે બે સંખ્યા ગોતવાની કઈ ગોતવાની છે કે જેનો ગુણોત્તર 5:3 રહેવો જોઈએ અને એનો તફાવત કેટલો થવો જોઈએ? 18. તો આપણે લઈ લેવાનું કે ભાઈ ધારો કે બે સંખ્યાઓ અનુક્રમે, તો જો આપણે આ જ રેશિયો વાળી લેવાની, એટલે કે 5x અને 3x છે. ખબર પડી? કઈ રીતે? કે ભાઈ ધારો કે બે સંખ્યાઓ 5x અને 3x મેં કેમ લીધી? તો કે જો આ બે સંખ્યાઓનો ગુણોત્તર કરીશ એટલે શું? 5x ના છેદમાં 3x લઈશ એટલે આનો ઓલો જે રેશિયો આવશે એ કેટલો આવશે? 5:3 આવશે. તો આપણી જે પહેલી કન્ડિશન છે એ સાબિત થઈ ગઈ કે સોરી હવે પ્રૂવ થઈ ગઈ કે ભાઈ બે સંખ્યાઓનો ગુણોત્તર 5:3 છે. તો આપણે જો પહેલું જે કન્ડિશન હતી આપણી અહીંયા આપણે ટ્રુ કરી દીધી કે ભાઈ 5:3 રહેશે. બીજું શું કીધું એને? કે તેમનો તફાવત કેટલો છે? 18. તો હવે આપણે શું કરવાનું છે? સંખ્યાઓ શોધવાની છે. તો આપણે તેમનો તફાવત 18, એનો મતલબ શું છો? 5x માંથી 3x જાય તો એનો જવાબ કેટલો આવે? 18. બરાબર? તો 5x - 3x બરાબર કેટલા છે? 18. બરાબર? તો 5 માંથી 3 જાય એટલે કેટલા વધે? 2x વધે. બરાબર? 18. તો x બરાબર આપણને શું મળે? 18/2. તો 18 એટલે શું? 9 × 2. તો 2 2 ગયા. તો આને શું લખાય? x બરાબર કેટલા આવ્યા? 9 આવ્યા. તો આપણને જો પહેલી સંખ્યા કઈ મળી? 9 મળી. બરાબર? સોરી, જો આપણને x બરાબર 9 મળે. હવે તો આપણી પહેલી સંખ્યા કઈ હશે? 5x. બીજી સંખ્યા કઈ હશે? 3x. તો આપણે જો એક સંખ્યા લખીએ, એક સંખ્યા કઈ હશે? 5 ગુણાકારમાં x એટલે કેટલું? 5 ગુણાકારમાં 9 એટલે 45. બીજી સંખ્યા છે એ કઈ હશે? 3 ગુણાકારમાં x બરાબર 3 ગુણાકારમાં 9 બરાબર 27. હવે જો આ બેનો તફાવત લ્યો તો કેટલો થાય? 45 - 27 એટલે એ જવાબ આવશે 18. 45 ભાગ્યા 27 કરશો એટલે એનો જવાબ આવશે 5/3. જો આપણી બે કન્ડિશન સાચી થઈ ગઈ. 5/3 એવું પહેલા કીધું હતું કે ભાઈ એનો ગુણોત્તર કેટલો છે? 5:3. અને બીજું હું કીધું હતું? તેમનો તફાવત 18. તો કે આપણે 45 માંથી 27 જાય તો એનો તફાવત 18. એટલે આપણને ખબર પડી ગઈ કે આપણા આન્સર સાચા છે. જો તમને મિત્રો હવે પછીના આપણા જે 6 થી 16 લગીના દાખલા છે આપણે નેક્સ્ટ વિડીયોમાં આગળની સિરીઝમાં જોઈશું. જો તમને આ 5 દાખલામાં પૈકી કોઈ એક દાખલામાં તમને કોઈ પણ ડાઉટ હોય તો તમે મને નીચે કોમેન્ટમાં જણાવજો, જેથી હું તમને આ જ વિડીયોની આગલી સિરીઝમાં હું તમને નેક્સ્ટ વિડીયોમાં જણાવી શકું, એ તમારો ડાઉટ સોલ્વ કરી શકું. અને તમને જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને.